सरदार पटेल एज्युकेशनल इंस्टिट्यूट संचालित श्री गगजीभाईजी सुतरिया प्राथमिक शाला वती आप सौनું ऑनलाइन शिक्षण में हार्दिक स्वागत करूँ छू। मित्रों, आज धोरण त्रण एनी अंदर आपणे यूनिट चार नो अभ्यास करीशुं। मित्रों, आपणे यूनिट त्रण नी अंदर गुजराती अल्फाबेट्स एटले के गुजराती मूळाक्षरो भण्या हता, तेना उपरथी आज आपणे नाम बनावता शीखवानुं छे। અહીં આપણને યુનિટ ચાર લેટ્સ મેક નેમ્સ એટલે ચાલો નામ બનાવીએ એવું યુનિટ આપેલું છે। તેમાં સૌથી પહેલાં સૂચના આપેલી છે, ગુજરાતીના વિશેષ નામ અંગ્રેજીમાં લખતા શીખો। હવે આમાં આપણે અમુક બાબતો યાદ રાખવી પડશે। તો નામનો પ્રથમ અક્ષર પહેલી એબીસીડી એટલે કે કેપિટલમાં લખાય છે, બાકીના અક્ષર બીજી એબીસીડી એટલે કે સ્મોલમાં લખાય છે, અને ખોડા અક્ષર માટે પાછળ એ લખાતો નથી। મિત્રો, આપણને ખ્યાલ છે કે પ્રથમ અક્ષર જે આપણે લખીશું તે પ્રથમ એબીસીડીમાં લખશું અને બાકી બધા જે અક્ષરો છે તે સ્મોલમાં લખીશું। અને યાદ રાખવાનું કે જે ખોડા અક્ષર એટલે કે છેલ્લા અક્ષરો જે છે તેના માટે આપણે એ લખતા નથી। તો આપણે અહીં ઉદાહરણ પણ જોઈ લઈએ। સૌથી પહેલાં છે જગત, એટલે જનો જે એ, ગનો જી એ અને તનો માત્ર ટી। એવી જ રીતે રતન, તો રનો આર એ, તનો ટી એ અને નનો માત્ર એન। જનક, જનો જે એ, નનો એન એ અને કનો માત્ર કે। હવે આપણે થોડા વધારે નામોનો અભ્યાસ કરી લઈએ। સૌથી પહેલાં કનક, કનો કે એ, ન એન એ અને બીજા કનો માત્ર કે। ત્યારબાદ બીજું નામ છે ભરત, ભનો બી એચ એ, રનો આર એ અને ત માટે ટી। ત્યારબાદ અમર, અનો એ, મનો એમ એ અને ર માટે માત્ર આર। ત્યારબાદ રમણ, રનો આર એ, મનો એમ એ અને અણનો ન। ત્યારબાદ હસન, હનો એચ એ, સનો એસ એ અને નનો માત્ર એન। ત્યારબાદ કરશન, કનો કે એ, રનો આર એ, શનો એસ એચ એ અને નનો માત્ર એન। ત્યારબાદ આપણે નીચેના બીજા શબ્દો શીખીએ, એ શબ્દો છે તે કાનાવાળા શબ્દો છે। સૌથી પહેલાં માલા, મનો એમ એ અને લાનો એલ એ। ત્યારબાદ સરલા, સનો એસ એ, રનો આર એ અને લાનો એલ એ। હવે તમને પ્રશ્ન થશે કે આમાં છેલ્લે કેમ એ લખાયો, પણ બાજુમાં આપણે તે કાનો છે એટલે આપણે એ લખવો પડે। ત્યારબાદ ત્રીજું નામ છે તારક, તાનો ટી એ, રનો આર એ અને કનો માત્ર કે। ત્યારબાદ નીચે બીજા થોડા નામો આપેલા છે તેનો પણ આપણે અભ્યાસ કરીએ। સૌથી પહેલાં કલા, કનો કે એ અને લા માટે એલ એ। ત્યારબાદ પાયલ, પનો પી એ, યનો વાય એ અને લ માટે એલ। ત્યારબાદ નૈના, નનો એન એ, યનો વાય એ અને ના માટે એન એ। ત્યારબાદ ભાવના, ભા માટે બી એચ એ, વ માટે વી એ અને ના માટે એન એ। બાળ દોસ્તો, આ રીતે તમે પણ તમારા સગા સંબંધી અથવા ઘરના સભ્યો કે તમારા મિત્રોના નામ આવી રીતે બનાવી શકો છો। ચાલો તો હવે આપણે આજે આ યુનિટની એક્સરસાઇઝ પણ કરી લઈએ। અહીં આપણને એક્સરસાઇઝ એટલે કે સ્વાધ્યાય આપેલું છે, તેમાં સૌથી પહેલો પ્રશ્ન છે નીચેના ગુજરાતી નામ અંગ્રેજીમાં લખો। અહીં આપણે બધા નામો એક એક કરી અને લખતા જઈશું। સૌથી પહેલાં છે ન યન, એટલે સૌથી પહેલાં આપણે લખીશું ન, એનો એન એ એટલે એન કેપિટલ કરશું, અને ત્યારબાદ યનો વાય એ અને નનો માત્ર એન। ત્યારબાદ કરણ, એટલે કનો કે એ, રનો આર એ
અણનો માત્ર એન. ત્યારબાદ ચમન. ચનો સીએચએ, મનો એમએ અને નનો માત્ર એન. ત્યારબાદ ભવન. તો ભનો બીએચએ, વનો વીએ અને નનો માત્ર એન. ત્યારબાદ ધવલ. ધનો ડીએચએ, વનો વીએ અને લનો માત્ર એલ. ત્યારબાદ ભરત. ભનો બીએચએ, રનો આરએ અને તનો માત્ર ટી. ત્યારબાદ પવન. પનો પીએ, વનો વીએ અને નનો માત્ર એન. ત્યારબાદ કનક. કનો કેએ, નનો એનએ અને કનો કે. ત્યારબાદ ગગન. ગનો જીએ, બીજા ગનો પણ જીએ અને નનો એન. ત્યારબાદ તપન. તનો ટીએ, પનો પીએ અને નનો એન. ત્યારબાદ શરદ. શનો એસએચએ, રનો આરએ અને દનો ડી. ત્યારબાદ વરદ. વનો વીએ, રનો આરએ અને દનો માત્ર ડી. ત્યારબાદ રતન. રનો આરએ, તનો ટીએ અને નનો એન. ત્યારબાદ જનક. જનો જેએ, નનો એનએ અને કનો માત્ર કે. મિત્રો, અહીં આપણે યાદ રાખવાનું છે કે શબ્દનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ જ આવશે અને બાકીના અક્ષરો સ્મોલમાં લખાશે. મિત્રો, અહીં બીજો પ્રશ્ન આપેલો છે. નીચેના ગુજરાતી નામ અંગ્રેજીમાં લખો. અહીં પણ આપણે ગુજરાતી નામોનું અંગ્રેજી લખવાનું છે. તેમાં સૌથી પહેલું નામ છે માયા. માનો એમએ અને યાનો વાયએ. ત્યારબાદ બીજું નામ છે શારદા. શાનો એસએચએ, રનો આરએ અને દાનો ડીએ. ત્યારબાદ ત્રીજું નામ આપેલું છે પારસ. પાનો પીએ, રનો આરએ અને સ માટે એસ. ત્યારબાદ ચોથું નામ આપેલું છે ધારણા. ધાનો ડીએચએ, રનો આરએ અને ણા માટે એને. ત્યારબાદ પાંચમું નામ આપેલું છે વરદા. વ માટે વીએ, ર માટે આરએ અને દા માટે ડીએ. ત્યારબાદ છઠ્ઠું નામ આપેલું છે સાગર. સા માટે એસએ, ગ માટે જીએ અને ર માટે આર. ત્યારબાદ સાતમું નામ આપેલું છે છાયા. છા માટે સી ડબલ એચએ અને યા માટે વાયએ. ત્યારબાદ આઠમું નામ આપેલું છે રઝાક. ર માટે આરએ, ઝા માટે ઝેડએ અને ક માટે કે. ત્યારબાદ નવમું નામ આપેલું છે ભારત. ભા માટે બીએચએ, ર માટે આરએ અને ત માટે ટી. ત્યારબાદ દસમું નામ આપેલું છે પાવક. પા માટે પીએ, વ માટે વીએ અને ક માટે કે. ત્યારબાદ અગિયારમું નામ આપેલું છે માધવ. મા માટે એમએ, ધ માટે ડીએચએ અને વ માટે વી. ત્યારબાદ બારમું નામ આપેલું છે તારક. તનો ટીએ, રનો આરએ અને કનો કે. ત્યારબાદ તેરમું શબ્દ આપેલો છે રાધા. રા માટે આરએ અને ધા માટે ડીએચએ. ત્યારબાદ ચૌદમો શબ્દ આપ્યો છે વાચા. વા માટે વીએ અને ચા માટે સીએચએ. મિત્રો, આ યુનિટ નંબર 4ની આખી એક્સરસાઇઝ તમે તમારી નોટબુકમાં લખી નાખજો. અને મિત્રો, યાદ રાખજો, જો તમારે જાતે નામ બનાવતા શીખવું હોય તો તમારે ગુજરાતી અને અંગ્રેજી કક્કો બરાબર પાકો કરવો પડશે. જો તમને તે આવડી જશે તો સરળતાથી તમે પણ નામ બનાવી શકશો. ચાલો મિત્રો, હવે જ્યારે આપણે મળીશું ત્યારે યુનિટ 5 સાથે મળીશું. ત્યાં સુધી તમે નામ બનાવતા શીખી જજો. આવજો બાળ દોસ્તો.